राधाय कृष्ण कृष्णाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनामिति नामिने नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी भाष्यत देशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण, जय श्री कृष्ण सर्वेने। हरे कृष्ण, जय श्री कृष्ण। हरे कृष्ण। તો ચાલો આપણે આજે શરૂ કરીએ. આપણા 9 અધ્યાય કમ્પ્લીટ થઈ ગયા. 18 અધ્યાયમાંથી 9 અધ્યાય એટલે 50% કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે આજે લેશું શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 10, જેનું નામ છે વિભૂતિ યોગ. આમાં વિભૂતિ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે ભગવાનનું ઐશ્વર્ય છે એના બારામાં આપણને સંપૂર્ણ જાણકારી આપશે કે ભાઈ હું ક્યાં ક્યાં કેવી રીતે મોજૂદ છું, મને કેવી રીતે જાણી શકાય, મારા માટે કેવી રીતે જ્ઞાન લઈ શકાય, મને કેવી રીતે અનુભવી શકાય અથવા મને કેવી રીતે આપણે મહેસૂસ કરી શકીએ. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. જેમ ચોથા, પછી 7મા અને પછી 9મા એ બધા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા શરૂઆત થાય છે. તો આમાં પણ કોઈ અર્જુનના પ્રશ્ન નથી, પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. જેમ 9મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી ઓપન અપ થઈ ગયા અને કીધું કે તું મારી ઈર્ષ્યા કરતો નથી, એટલે હું તને આ ગુહ્ય જ્ઞાન પ્રદાન કરવા જઈ રહ્યો છું. તે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શ્લોકમાં કહે છે આ અધ્યાયમાં, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી પણ શ્રેષ્ઠ છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી ગુહ્યતમમાં ગુહ્યતમ જ્ઞાન હતું એ ઓલરેડી આપી દીધું. એમ છતાં અત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હવે તું મારો મિત્ર છે, મારો સખા છે અને મારો પ્રિય સખા છે, અને તારા હિતાર્થે એટલે કે તારા કલ્યાણ માટે હું તને હવે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે અગાઉ સમજેલા જ્ઞાનથી પણ શ્રેષ્ઠ છે. એટલે કે ઉચ્ચતર બી આપણે જ્ઞાન મેળવી લીધું, એનાથી પણ ઉત્તમ જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ અત્યારે કહેવા જઈ રહ્યા છે. એટલે કે આપણે કહી શકીએ સુપર કરતા બી ઉપરનું એટલે કે સુપ્રીમ જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ અત્યારે દેવા જઈ રહ્યા છે. હવે આ આપણે એક એક્ઝામ્પલ લઈએ કે જેમ ઘણી જગ્યાએ શું કે સ્કૂલ કોલેજમાં કે એમાં છે ને એક્સ્ટ્રા ક્લાસીસ ચાલે. હવે એક્સ્ટ્રા ક્લાસીસ છે ને નોર્મલી 2 ટાઈપના વિદ્યાર્થી માટે ચાલે. એક વિદ્યાર્થી નોર્મલી 90, 95, 92% જેવું લાવતો હોય, પણ એની કેપેસિટી એનામાં પોટેન્શિયલ હોય અથવા એની એબિલિટી હોય કે એને 100% સુધી માર્ક મળી શકે. ક્યાંક ને ક્યાંક થોડો ઘણો પાછળ પડતો હોય, એટલા માટે એને 2-5% પાછળ પડે. તો અને બીજા ટાઈપના હોય કે ભાઈ જેને પાસિંગ માર્ક બી ન મળતા હોય, એના માટે બી એક્સ્ટ્રા ક્લાસ ચાલે. તો અહીંયા જે અર્જુન હતો એ આપણે જે 90, 92, 95, 97% જેવા માર્ક્સ લાવી શકતા હતા એવા કોટીનો આપણે શિષ્ય હતો, અને ભગવાન શ્રી કૃષ્ણ પણ એટલા જ મોટા ગુરુ તરીકે હતા. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે હવે હું તને એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે આજ સુધી મેં તને જે જ્ઞાન આપેલું છે, શ્રેષ્ઠ જ્ઞાન આપેલું છે, એના કરતા પણ વધારે શ્રેષ્ઠ છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એક ટાઈપનો એક્સ્ટ્રા ક્લાસીસ લે છે એના એક્સ્ટ્રા મેરિટોરિયસ સ્ટુડન્ટ માટે, જે બહુ જ લાયક સ્ટુડન્ટ છે, જે 100% મેળવવાની એનામાં કેપેસિટી છે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે. હવે આના સંદર્ભમાં એક આપણે હજી દાખલો લઈએ અર્જુનના લાઈફ ઉપરથી જ. અર્જુન જ્યારે ગુરુકુલમાં ગયા હતા અને ગુરુ દ્રોણાચાર્ય એમને બધા પાંડવોને, કૌરવોને બધાને જ્ઞાન આપી રહ્યા હતા, ત્યારે અર્જુનને એક એવું જ્ઞાન આપે છે ગુરુ દ્રોણાચાર્ય કે જે બાકી બધા કોઈની કેપેસિટીની બહાર હતું અને કોઈ પામી બી નહોતું શકતું. હવે એ કયું જ્ઞાન હતું, કોઈ મને કહી શકશે? એકવાર ચેટ બોક્સમાં ટાઈપ કરી શકશે? જસ્ટ આઉટ ઓફ ક્યુરિયોસિટી આપણે લઈએ કે જે ગુરુ દ્રોણાચાર્ય અર્જુનને આપેલું હતું. બ્રહ્માસ્ત્ર. ઓકે, બરોબર છે. એ તો આપણે જેમ કે અશ્વત્થામાને બી મળેલું હતું. હજી કોઈ? તો એમાં છે ને એક આપણે પેલા દ્રષ્ટાંત લઈ લઈએ, સમજી લઈએ.
ભીમને છે ને ખાવાનો બહુ શોખ હતો. તો હવે ઈ છે ને રાતના કોઈ લખ્યું લાગે ચેટ બોક્સ પર ચક્રવ્યૂહ બી બરાબર ભગવાન શ્રી કૃષ્ણને બી આવડતું હતું અને ભીષ્મ અને બાકી લોકોને 2-4 જણાને બી આવડતું હતું. તો એમાં ચલો એ રીતે લઈએ આપણે. ભીમને ખાવાનો બહુ શોખ હતો. તો એક દિવસ છે ને એ રાતના એકદમ અંધારું ટોટલ બ્લેકઆઉટ છે એવી જગ્યાએ જાય છે, કિચનમાં જાય છે અને કંઈક ઉપાડી અને પોતે ખાય છે. ત્યારે અર્જુન ત્યાં આવી જાય છે અને અર્જુનને એને પૂછે છે, કારણ કે એનો મોટો ભાઈ થાય એટલે ભ્રાતા કરીને કે છે, મોટા ભાઈ તરીકે કે છે કે તું અંધારામાં બી કેવી રીતે ખાઈ શકે છે? ત્યારે ભીમ એને કહે છે કે ભાઈ અભ્યાસ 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 એટલે કે પ્રેક્ટિસ. હવે આ ચીજ સાંભળીને છે ને અર્જુન ઓર પ્રેરિત થાય છે. હવે એ પછી બહાર નીકળીને અંધારામાં છે ને તીર ચલાવે છે અને બાણ ચલાવે છે. એક અવાજને સાંભળીને કેવી રીતે કાંઈ બી કે નાનકડી કોઈને લાઈટ દેખાય ને તરત તીર ચલાવે કે અવાજ સાંભળીને તીર ચલાવે. પછી આ છે ને ત્યારે દુર્યોધન શું કહેવાય ગુરુ દ્રોણાચાર્ય પાસ થાય છે ત્યાંથી અને ગુરુ દ્રોણાચાર્ય આ જોઈ જાય છે કે અર્જુન અંધારામાં બાણ ચલાવે છે એક અવાજ કા લાઈટને જોઈને. તો હવે એનાથી પ્રેરિત થઈને ગુરુ દ્રોણાચાર્ય અને પછી એ શિક્ષા આપે છે કે ભાઈ અંધારામાં બી બાણ કેવી રીતે ચલાવવું જોઈએ. અને આ એક આપણે કહી શકીએ કે ભાઈ એક્સ્ટ્રા નોલેજ આ જ્ઞાન આપ્યું હતું ગુરુ દ્રોણાચાર્ય અર્જુનને. અને એ રીતે અત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે કે તને હું ઉચ્ચતરમાં ઉચ્ચતર જ્ઞાન આપવાથી એનાથી પણ જે વિશેષ જ્ઞાન છે એ તને પ્રદાન કરવા જઈ રહ્યો છું. તો હવે જોઈએ આપણે આ જસ્ટ ખાલી આઉટર આપણે જોઈ લીધું કે કેવી રીતે આવા એક્સ્ટ્રા ક્લાસીસ બી કોઈ ગુરુ જ્યારે ઓપન અપ થઈ જાય ને એના શિષ્ય પ્રત્યે જે બહુ સરસ અને ગમતો પ્રિય શિષ્ય હોય, કારણ કે એ શું શિષ્ય એટલું રિસ્પોન્સ આપે ગુરુને અને એ પ્રમાણે ગુરુ બી પ્રેરિત થાય કે મને ઓર આપું જ્ઞાન એવી રીતે. તો હવે બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું સર્વથા દેવો તથા મહર્ષિનો સ્ત્રોત છું. તો ડેફિનેટલી બધા દેવી દેવતાઓનો સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. હવે આના સંદર્ભમાં બી આપણે એક ચીજ જોઈ લઈએ. અહીંયા જેમ આપણે બધાને ફોટો આપેલો છે તો આ દેવકી માતાનો ફોટો છે અને આ બધા અહીંયા દેવી દેવતા ઋષિગણ મહર્ષિઓ ને બધા આવે છે. તો હવે જયારે દેવકી માતા જયારે પ્રેગ્નેન્ટ હતા ત્યારે આ લોકો બધા શું છે એમના દર્શન કરવા આવતા, કારણ કે એ લોકોને ખબર હતી કે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થવાના છે અથવા અવતરિત થવાના છે. તો એ લોકો પણ આવીને આના આપણે જે અલૌકિક દર્શન હોય એ દર્શન લેવા આવતા દેવકી માતાના અને એમને વંદન કરતા, એમને પૂજન કરતા અને દર્શન પામતા. તો હવે આના સંદર્ભમાં એક આપણે એક્ઝામ્પલ લઈ લઈએ કે માની લે આપણે બધા અત્યારે છીએ તો આપણે કોઈ આપણા માતા પિતાના લગ્નમાં ગયા હોય? ડેફિનેટલી નો જ ગયા હોય, કારણ કે આપણે તો એના સ્ત્રોત છીએ. તો પછી આપણે એના લગ્નમાં કેવી રીતે ગયા હોય અને એમના બારામાં ઓર બધું આપણને કેટલું ખબર હોય? જયારે એ લોકો આપણને કહે ત્યારે જ આપણને ખબર પડે અથવા તો ડેફિનેટલી આપણે ઓછું જાણીએ. તો હવે આજની તારીખમાં તો જેમ થઈ ગયું છે કે કેમ કે 25 વર્ષ પૂરા થાય, 50 વર્ષ પૂરા થાય કે 60 વર્ષ પૂરા થાય, સિલ્વર જ્યુબિલી, ગોલ્ડન જ્યુબિલી કે ડાયમંડ જ્યુબિલી એના છોકરાઓ લોકો બધા મા બાપની બધાને સેલિબ્રેટ કરે છે. કદાચ 25 વર્ષ પોતે સેલિબ્રેટ કરે, 50 વર્ષ એના છોકરાઓ કરે અને કદાચ કોઈકને ઓર વધારે થયા હોય તો મને ખ્યાલ છે એક જણની હું 75મી મેરેજ એનિવર્સરીમાં ગયો હતો તો એના પૌત્ર દાદાની 75મી એનિવર્સરી સેલિબ્રેટ કરી હતી. બોલો. તો હવે આવી રીતે જયારે કોઈ કરતું હોય તો એ પ્રમાણે જે છે તો ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે. તો આપણે પણ આપણા કોઈ માતા પિતાની સિલ્વર જ્યુબિલી કે ગોલ્ડન જ્યુબિલી એ પ્રમાણે લગ્ન જેમાં આપણે એટેન્ડ કરીએ તો આપણને એવો અનુભવ થાય કે ચાલો એ પ્રમાણે બધું ડેકોરેટ બધું કરેલું હોય અને એ જ રીતે પાછું બધું ઓર્ગેનાઇઝ કરીએ તો થાય, કારણ કે આપણે તો ડેફિનેટલી ના લગ્ન માનેમાં ગયા હોય ન હોય અને આપણે કોઈ જોયા ન હોઈએ. તો એવી રીતે અહીંયા બધા દેવર્ષિઓ મહર્ષિઓ બધા દેવી દેવતાઓ બધા દેવકી માતાના દર્શન કરવા આવે છે. જસ્ટ એક ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી પ્રગટ થવાના છે તો અવતરિત થવાના છે એવી રીતે. જેમ આપણે અત્યારે 25મી અથવા 50મી સેલિબ્રેટ કરીએ તો એ જ રીતે આપણે મંડપ ને બધું સજાવીએ એવી રીતે આપણને એમ લાગે ને કે આપણે એવું ફિલિંગ થાય કે ચાલો હું પણ મારા પેરેન્ટ્સના લગ્નમાં ગયો છું એવી રીતે. આપણે જસ્ટ ઓન ધ લાઇટર સાઈડ આપણે લીધું. હવે ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકમાં કહે છે, મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે કે જે મને અજન્મ અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. હવે અહીંયા પણ છે ને ભગવાન શ્રી કૃષ્ણ એક બહુ સરસ મજાની આપણને એલિજિબિલિટી કન્ડિશન આપે છે કે ભાઈ કોણ આપણે મુક્તિ મેળવી શકે, એટલે કે કોને મોક્ષ પ્રાપ્ત થઈ શકે. તો ભગવાન શ્રી કૃષ્ણ સૌથી પહેલા બે ચીજ કહી દે કે જે સમસ્ત રીતે મોહ રહિત, એટલે કે આ ભૌતિક દુનિયા
કોઈ આપણે મોહ આકર્ષણ ની બધા ન હોય, બધાથી એનાથી ઉપર થઈ ગયો હોય અને બધું એને ત્યાગી દીધું હોય. અને બીજી કન્ડિશન કે છે કે સમસ્ત પાપોથી મુક્ત હોય, એટલે કે ડેફિનેટલી બધા એના પાપ જે કર્મો છે એ નષ્ટ પામ્યા છે અથવા બળી ગયા છે. જો આ બે ચીજ હોય ત્યારે જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ મને અજન્મ, અનાદિ અને સર્વગ્રહણના સ્વામી તરીકે જાણે છે. અને એ રીતે ભગવાનની પ્રાપ્તિ અથવા કરી શકીએ અથવા તો આપણે પાપોમાંથી મુક્ત થઈ શકીએ અને આપણે મુક્તિ અથવા મોક્ષ આપણને મળી શકે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. હવે જોઈએ આપણે છઠ્ઠા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. સપ્તર્ષિઓ, સપ્તર્ષિઓ એટલે કે સપ્ત પ્લસ ઋષિઓ, બંનેને સંધિ થઈને આવે છે સપ્તર્ષિઓ એટલે કે 7 ઋષિઓ. હવે આ 7 ઋષિઓ કોણ છે તો કે નીચે આપણે બધાના નામ આપેલા છે: અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જન્મદગ્નિ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર. અને તેમની પૂર્વે 4 મહર્ષિઓ. હવે આ 4 મહર્ષિઓ એટલે આ તમારે 4 કુમારનો તમે ફોટો જોઈ શકો છો. તેમજ બધા મનુઓ, બધા મનુઓ એટલે કેટલા? 14 મનુઓ છે. એટલે કે 4 અને 7 અને 4 11 અને પ્લસ આપણે 14 મનુઓ એટલે કે 25 જણા. માનો મારા મનમાંથી ઉત્પન્ન થયેલા છે અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ છે ને આપણું ઓરિજિન અથવા આપણું ઉદ્ભવ સ્થાન શું છે ત્યાં ઠેઠ આપણને લઈ જાય છે. એટલે કે આપણી ઉત્પત્તિ એટલે કે આપણા પિતાના પિતાના પિતાની બધાની આખી જે મનુષ્ય જાતિ જે બધી ઉત્પત્તિ થઈ છે અથવા જે બીજા બધા જીવો બી જે ઉત્પન્ન થયા છે જે બધા લોકોમાં છે, કારણ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ વિભિન્ન લોકો વર્ડ યુઝ કરે છે અને સર્વ જીવો બી વર્ડ યુઝ કરે છે. એટલે કે બધા ટાઈપની યોનિઓ બી આવી ગઈ અને બધા લોકો બી આવી ગયા. એ સેના દ્વારા ઉત્પન્ન થયા છે તો કે આ સપ્તર્ષિઓ અને 4 મહર્ષિઓ એટલે કે 4 કુમાર અને આપણે 14 મનુઓ દ્વારા. હવે આ સપ્તર્ષિઓ છે જે અહીંયા 7 નામ આપેલા છે. આપણે જોશું કે આપણા મનુષ્યનો બધાનો આપણે જે ગોત્ર હોય છે એ ગોત્ર છે ને આ 7 માંથી જ એક ગોત્ર હોય છે. બીજું કોઈ બહારનું ગોત્ર હોતું નથી. અને જો બાય ચાન્સ એવું કોઈ હશે તો કદાચ આનું પેટા ગોત્ર કે એવું કંઈક હશે, પણ બાકી મોસ્ટલી બધાના 7 માંથી જ એક ગોત્ર હોય છે. એટલે કે આપણે ઓરિજિન ક્યાંથી થયું છે ને એ આપણે સિમ્બોલાઇઝ કરે છે, એને સૂચવે છે, એનો સંકેત આપે છે કે આપણે કયા ગોત્રને રિપ્રેઝન્ટ કરીએ છીએ. એટલે કે આપણા જે સપ્તર્ષિઓમાંથી કોના દ્વારા આપણી જનરેશન ટુ જનરેશન ની ચાલ્યું આવે છે એવી રીતે. હવે આપણે પછી બીજા 4 મનુઓ જે છે 4 મનુઓના બી નામ આપેલા અહીંયા છે કે અહીંયા સનકા, સંતાના, સંદના અને સનત કુમાર. મારે થોડું કવર થઈ જાય છે. ઓકે. આ 4 મનુઓના બી નામ છે જેમણે એ લોકોએ માનવ જાતિને અથવા તો મનુષ્યની સૃષ્ટિ જે આગળ વધવામાં એ લોકોએ પોતાનું યોગદાન કરવાની ના પાડી હતી, એટલા માટે આપણે એને 4ને અલગ તારવેલા છે. હવે આ પણ બધી ચીજ આપણે થોડી ઘણી યાદ રાખજો. આપણે ગુરુ શિષ્ય પરંપરા જયારે લીધી હતી 4થો અધ્યાય એમાં આપણે કરેલું હતું. એક બ્રહ્માજીની આપણે, પછી એક લક્ષ્મીજીની અને એક એ પ્રમાણે આપણે 4 કુમારોની બી, તો એમાં એક આપણે કવર કર્યું હતું. હવે આપણે જોઈએ કે હવે આપણે 14 મહર્ષિઓ કોણ છે અથવા સોરી આ બધા મનુઓ કોણ છે આપણે. કારણ કે મને આની પહેલા જયારે બેચમાં ક્લાસ લેતા હતા ત્યારે મારા ખ્યાલથી મહેશ પ્રભુજીએ મને પૂછ્યું હતું કે બધા મનુઓ કોણ છે એ તમે મને બતાવો. તો પછી આપણે વોટ્સઅપ ગ્રુપમાં મોકલાયું હતું. આ વખતે મેં ઓલરેડી એક સ્લાઇડ જ એમાં નાખી દીધી છે કે જેથી કરીને આપણને 14 મનુ આપણને ખબર પડી જાય કે કોણ છે એ 14 મનુ. તો અહીંયા સામે આપની સ્લાઇડ છે જે 14 મનુના નામ છે. સ્વયંભૂ મનુ. ધન્યવાદ. બધાને મ્યુટ કરી દઉં છું. પ્લીઝ આપ સૌને બધાને મ્યુટ કરી દેજો જેથી ડિસ્ટર્બન્સ ન થાય. સ્વરોચિત મનુ, ઉત્તમ મનુ, તામસ અથવા તાપસ મનુ, રૈવત મનુ, ચાક્ષુષી મનુ, વૈશ્વવત એટલે સાતદેવ મનુ. અત્યારના જે પ્રેઝન્ટ મનુ છે આપણે આ છે. અને આ પણ તમે જોશો 14 મનુમાંથી 7મા મનુ છે. એટલે કે આપણે જયારે 14મો અધ્યાય જયારે લીધું હતું કે બ્રહ્માજીનું કેટલું આયુષ્ય છે ત્યારે આપણે કીધું હતું કે લગભગ 50% આયુષ્ય કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે કે 50 વર્ષ, લગભગ 155 ટ્રિલિયન યર્સ કમ્પ્લીટ થઈ ગયા છે. એટલે આપણે મધ્યસ્થમાં આવે છે પ્રેઝન્ટ મનુ. અને આના પછી આ બધા મનુનો આપણે વિસ્તાર શરૂ થવાનો છે એ પ્રમાણે આપણે કહી શકીએ. જે બાકીના 155 ટ્રિલિયન યર્સ હજી બ્રહ્માજીના આયુષ્યના બાકી છે એ પ્રમાણે. તો હવે આમાં તો આપણે એટલું ઇન્ટરેસ્ટ ડિટેલમાં નથી જતા. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં કહે છે જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે તે વિશે લેશ માત્ર શંકા નથી.
હવે જેમ ગયા શ્લોકમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે ભાઈ જે મારો એકવાર સ્લાઇડ બી આપણે ફરીથી લઈ લઈએ કે છે ભગવાન શ્રી કૃષ્ણ કે જે મને અજન્મ અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. એટલે આટલું જાણે છે ઉપરાંત હજી શું તો કે ભાઈ જે મારા ઐશ્વર્યને તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે. એટલે કે જાણે છે, માને છે અને પૂરેપૂરો વિશ્વાસ ધરાવે છે. આ બધું ચીજ એક સાથે હોય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. હવે જો આમાંથી કાંઈ બી ચીજ ખોટખાટ હોય અથવા કાંઈ બી ચીજમાં કઈ ડાઉટ કન્ફ્યુઝન હોય તો પછી આપણે ભગવાનની સંલગ્ન આપણે કે પૂરેપૂરી અનન્ય ભાવે ભક્તિ ન કરી શકીએ. અને જ્યારે આ બધી ચીજ થઈ જાય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તેમાં લેશ માત્ર પણ શંકા નથી. એ મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થઈ જાય છે એટલે મારી અનન્ય ભક્ત બની જાય છે. અનન્યના ભાવે મારી ભક્તિ બી કરવા લાગે છે. હવે આના સંદર્ભમાં આપણને હું એક હજી ચીજ કહું કે એ જ આપણે ચોથા અધ્યાયનો શ્લોક યાદ કરજો જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મારા જન્મની પ્રક્રિયા અને મારા દિવ્ય કર્મોની પ્રક્રિયા જાણી જાય છે તે મને પ્રાપ્ત કરી શકે છે અથવા મુક્તિ પામે છે અથવા મોક્ષ પામે છે. હવે ઈ શ્લોકને અને આગની પહેલા જે આપણે આગલો શ્લોક લીધો ઈ અને આ વાળો ત્રણેય શ્લોક જો કનેક્ટ કરો તો પણ આપણને સરસ રીતે ચેન બની જાય. આપણને સમજાઈ જાય કે હા ત્યારે ભગવાને કીધું કે ખાલી મારી દિવ્ય પ્રકૃતિ અથવા અવતરિત થવાની કેવી રીતે થાય છે એ અને પ્લસ મારી દિવ્ય કર્મની પ્રણાલી એના વિશે આપણે થોડું ઓર હજી આગલા અધ્યાયમાં બી કવર કર્યું. અને આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ એ જ કીધું કે જે મને અજન્મ અનાદિ અને પ્લસ મારા ઐશ્વર્યો મારા યોગ એટલે કે કર્મની બધું આવી ગયું. એ બધા વિશે જો દ્રઢ વિશ્વાસ ધરાવતો હોય તો જઈને સંલગ્ન ભક્તિમાં જોડાય છે. અને જેવો સંલગ્નમાં ભક્તિમાં જોડાય છે એવો જે ભગવાન શ્રી કૃષ્ણ ચોથા અધ્યાયમાં શ્લોકમાં કીધું કે મુક્તિ પામે છે તો મોક્ષ પામે છે. કારણ કે ત્યારે આપણે એ શ્લોકને લઈએ કે ભાઈ મારી જન્મની પ્રક્રિયા અને મારા દિવ્ય કર્મોને ખાલી જાણી લઈએ તો એ છે કે મોક્ષ પામી જાય છે તો મુક્તિ પામી જાય છે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. તો ત્યારે આપણને થોડુંક ઓછું સમજાય કે ખાલી આટલું જાણવાથી શું આપણને મોક્ષ મળી જાય, મુક્તિ મળી જાય. પણ હવે જો બાકીના બધા આ બે શ્લોક બી આપણે જો કનેક્ટ કરીએ ત્યારે આપણને સરસ રીતે ક્લિયર થાય કે ના આપણે એ રીતે ભગવાનના વારામાં જ્ઞાન મેળવી લઈએ કે અજન્મ છે, અવિનાશી છે, એમના યોગ અને ઐશ્વર્ય વિશે જાણી લઈએ, એમાં પૂરેપૂરો આપણે વિશ્વાસ રાખી લઈએ ત્યારે જેને આપણે ભક્તિમાં આપણે સંકલન થઈએ અથવા ભક્તિમાં આપણે જોડાઈએ અને જેવી આપણે ભક્તિમાં જોડાઈએ ત્યારે આપણને મુક્તિ અથવા મોક્ષ મળી શકે. એ રીતે જો આપણે આખું સરસ રીતે ઇન્ટરપ્રિટેશન ને કરીએ તો આખો એકદમ ચેન બનીને આપણને બધું ચીજ ક્લિયર થઈ જાય. નહીં તો ઘણી વાર આપણને એવું થાય કે ભાઈ આ શ્લોક મને સમજાતું નથી, હવે કેવી રીતે સમજવું. તો આ રીતે આપણે એ શ્લોકને ત્યારે પાર્ક કરી શકીએ છીએ. પછી એના જે કન્ટિન્યુએશન અથવા ચેનમાં આપણને અથવા સિમિલર રિલેટેડ જે શ્લોકા લાગે એને એની સાથે જોડીએ આપણે તો બધી ચીજ આપણને ક્લિયર થઈ જાય છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં આપણને સમજાવે છે કે કેવી રીતે મુક્તિ અથવા મોક્ષ મળી શકે જ્યારે મારી ભક્તિમાં પરોવાય છે. અને ભક્તિમાં ક્યારે પરોવાય છે તો કે મારા જન્મની પ્રક્રિયા જાણી જાય છે, મારામાં ઐશ્વર્ય અને બધામાં મારા સરસ રીતે દ્રઢપણે નિશ્ચય ધરાવે છે અને વિશ્વાસ બી ધરાવે છે. કાંઈ બી એના મનમાં કિંતુ પરંતુ કન્ફ્યુઝન ડાઉટ જેવું રહેતું નથી. ત્યારે હવે આપણે છે ને ચતુશ્લોકી ગીતા લેશું. ચતુશ્લોકી ગીતા શું કામે કહેવાય છે તો કે ભાઈ આપણે શ્લોક નંબર 8, 9, 10 અને 11 આ 10મા અધ્યાયનો એને ચતુશ્લોકી ગીતા કહેવાય છે. એટલે કે શ્રીમદ ભાગવતમમાં છે ને આપણે આખી ભગવદ ગીતા જે સારાંશ છે, સારાંશ એનો છે તો કે વેદનો સારાંશ ઉપનિષદમાં છે અને ઉપનિષદનો સારાંશ આપણે ભગવદ ગીતામાં છે. અને ભગવદ ગીતામાં 700 શ્લોક છે. હવે 700 શ્લોકમાંથી આખો જે સારાંશ છે એ ફક્ત 4 શ્લોકોમાં ભગવદ ગીતામાં વર્ણવેલો છે. એટલે આપણે કહી શકીએ સારાંશનો બી સારાંશ એ 4 શ્લોકોમાં આવી જાય છે. એટલા માટે એને કહેવાય છે આપણે ચતુશ્લોકી ગીતા. એટલે શું છે કોઈ ગીતામાં 700 શ્લોક હોય અથવા કોઈ ગીતામાં 696 શ્લોક હોય. આપણે જે ગીતા અત્યારે ફોલો કરીએ છીએ જે શ્રીલાલ પ્રભુપાદાની જે છે એ ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ જેમાં 700 શ્લોક આપણે આપેલા છે. તો એ 4 શ્લોક બી આપણે કવર કરશું અને એ 4 શ્લોકને કહેવાય છે ચતુશ્લોકી ગીતા. હવે એમાં પહેલા 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. હવે 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આ ચતુશ્લોકી ગીતા પ્રમાણે હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. હવે આ 4 શ્લોકમાં છે ને આપણે અત્યાર સુધી જે ચીજ કવર કરી ને બીજા અધ્યાયથી લઈને 9મા અધ્યાય સુધી એ બધું ચીજ આમાં કવર થઈ જાય છે ઓલરેડી. તેમ છતાં બી આપણે થોડું ઘણું એને કવર કરી લેશું. ક્યાંય બી કોઈને ડાઉટ હોય તો આપણે પૂછી બી શકીએ છીએ અથવા તો જસ્ટ આઈ વિલ ગો થ્રુ અને કાંઈ એવું લાગશે તો આપણે સમજી બી લેશું.
હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. ડેફિનેટલી આપણે ગયા અધ્યાયમાં જોયું કે બધી ચીજો ભૌતિક દુનિયામાં જે છે, ચર અચર સ્થાવર જંગમ બધું ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ બનેલું છે. ઈ જ એમનું ઉદ્ભવ સ્થાન છે અથવા ઉદ્ગમ સ્થાન છે. દરેક વસ્તુ મારામાંથી જ ઉદ્ભવે છે. જે બુદ્ધિમાન મનુષ્યો આ સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે. હવે અહીંયા પણ છે ને ભગવાન શ્રી કૃષ્ણ કેવા સરસ વર્ડ યુઝ કરે છે, જે બુદ્ધિમાન મનુષ્ય, એટલે કે જેને આ બધું જ્ઞાન જે છે કે ભગવાન શ્રી કૃષ્ણ બધાનો સ્ત્રોત છે, ભગવાન શ્રી કૃષ્ણ ધારણ કરતા છે, પાલન કરતા છે, અને ભગવાન શ્રી કૃષ્ણ બધાના પિતા છે, માતા છે, આશ્રય કરતા છે, બધું જાણી જાય ત્યારે એ લોકો ભગવાનની ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતકરણ રૂપ મને ભજે છે. એટલે કન્ટિન્યુઅસ ભગવાનનું ચિંતન કરે છે, ભગવાનને મનમાં ભજે રાખે છે, ભગવાનની સ્તુતિ કરે છે, પ્રાર્થના કરે છે, સેવા કરે છે, ભક્તિ કરે છે. હવે પછી 9મા શ્લોકમાં જોઈએ આપણે કે મારા શુદ્ધ ભક્તોના, પેલા ભગવાન શ્રી કૃષ્ણ બુદ્ધિમાન અથવા જ્ઞાની માણસો તરીકે વર્ણવ્યું. હવે અહીંયા પછી કે છે કે મારા શુદ્ધ ભક્તો, એટલે કે એક એક વિશેષણ ભગવાન શ્રી કૃષ્ણ વાપરે છે. મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે, એટલે કન્ટિન્યુઅસ ભગવાનમાં મારામાં જ વિચારતા હોય છે. તેમના જીવન પણ પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે. હવે અહીંયા આપણે શ્રીલા પ્રભુપાદજીનું એક્ઝામ્પલ લેશું આપણે, કે જે એમણે પોતાનું આખું જીવન કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ ફેલાવવામાં આપી દીધું. લગભગ પોતાની 80 વર્ષની જિંદગીમાંથી લગભગ 50 વર્ષથી 52 કે 53 વર્ષ જેવી જિંદગી, કારણ કે 33 વર્ષ જેવા ઇન્ડિયામાં આપ્યા, બાકીના 12 વર્ષ છેલ્લા એમના જિંદગીના એમણે આખા વિદેશમાં અને બધામાં પ્રવાસ કરીને મુવમેન્ટ ફેલાવી. તો કહી શકીએ લગભગ આપણે 54 થી 55 વર્ષ એમની જિંદગીના, જેમનું આયુષ્ય હતું 82 વર્ષ એમને જયારે દેહ થયો ત્યારે એમણે પોતાની આખા છેલ્લા 55 વર્ષ ભગવાન શ્રી કૃષ્ણની મુવમેન્ટ ફેલાવવામાં જ આપી દીધા. એટલે કે તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે. 100% ભગવાનની સેવામાં સમર્પિત હતું એમનું આખું જીવન. એમણે કેટલી બધી રીતે ઘણી બધી બુક્સો લખ્યો, મહામંત્રનો ફેલાવો કર્યો, કીર્તન દ્વારા ફેલાવો કર્યો, બોધ આપ્યો, બધી સભાઓ યોજી, બધા આટલા મોટા મોટા મંદિરો સ્થાપના, બધી રીતે જેટલું થઈ શકે એટલી મુવમેન્ટ એમણે ફેલાવી. અને તેઓ પરસ્પર બોધ આપી અને મારા વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે. હવે અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ કે પ્રભુપાદજીના મોઢા ઉપર કેટલો સરસ આનંદ અને આપણને સંતોષ મળે છે. કારણ કે આપણે છે ને આ ભૌતિક દુનિયામાંથી જે કાંઈ પણ ચીજ આપણે મેળવીએ છીએ એમાંથી આપણને હંમેશા આપણે ચિરસ્થાયી પરમાનન્ટ સંતોષ અને આનંદ ક્યાંય મળતો નથી. પણ જેવું આપણે ભગવાનની ભક્તિમાં લાગી જઈએ આપણને એટલો સરસ આનંદ અને સંતોષ મળે છે ને, પછી આપણને કોઈ ચીજનો મોહ માયા એટ્રેક્શન કે એવું કઈ રહેતું જ નથી. ના કોઈ વસ્તુનો મોહ રહે છે, ના કોઈ માણસનો મોહ રહે છે, ના કોઈ જગ્યાનો મોહ રહે છે. કોઈ આપણને પૂછે કે તો પછી તને આનંદ શેમાંથી મળે છે, તો તને સંતોષ શેમાંથી મળે છે, માની લો તને આ બધામાંથી કોઈમાં ઇન્ટરેસ્ટ નથી, તો ભાઈ એવા જે ભક્ત હોય એ જે કન્ટિન્યુઅસ ભગવાન શ્રી કૃષ્ણની સંલગ્ન ભક્તિમાં લાગેલા હોય, અનન્ય ભક્તિમાં લાગેલા હોય, એને ભગવાન શ્રી કૃષ્ણની સાથે જ એટલો સંતોષ અને આનંદ મળે, અને એટલો પાછો અલૌકિક આનંદ અને સંતોષ હોય છે, અને આપણે કહી શકીએ કે એમાંથી એને અમૃત મળતું હોય છે. એવી રીતે એ આપણે એની ભક્તિમાં જ નિમગ્ન હોય છે અને કન્ટિન્યુઅસ એમાં લાગેલું હોય છે અને એન્જોય કરે છે. એને પછી બીજા કશા ચીજની જરૂર રહેતી જ નથી, આપણે કહી શકીએ. પછી હવે 10મા શ્લોકમાં આવે છે, જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કહે છે કે ભાઈ પહેલા આપણને કીધું બુદ્ધિમાન લોકો, પછી કીધું કે શુદ્ધ ભક્તો, પછી કીધું કે હવે જે મનુષ્ય પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની કન્ટિન્યુઅસ ભક્તિમાં જે સમર્પિત પોતાને હોય ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી જેઓ મને પ્રાપ્ત કરી શકે. હવે ડેફિનેટલી જે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ ધરાવતા હોય માટે ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી કહી દીધું કે બુદ્ધિવાન છે અને શુદ્ધ ભક્ત છે. હવે બુદ્ધિમાન છે એટલે એનામાં જ્ઞાન તો હશે જ, તેમ છતાં અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. હવે અહીંયા છે ને આપણે એક એક્ઝામ્પલ લઈએ. માની લો એક આપણે પેન હોય, હવે પેન આપણે માની લો એમાં ઇન્ક પેન છે, આપણા શાઈ પેન છે, એમાંથી શું આપણે પેલા પેનને ઉપરથી
ખોલીને પછી એમાં કોઈ રોયલ બ્લુ કા ચેલપાર્ક ઇંક ઢાંકણામાંથી કાઢીને આપણે એની અંદર નાખતા, અંદર નાખીને પછી સરસ મજાનું ઢાંકણું બંધ કરી નીબને બી બરાબર ફિટ કરી અને પછી આપણે લખતા. આ પેન તો મેં ઘણી યુઝ કરી છે અને કદાચ આપ લોકોમાંથી બી ઘણા લોકોએ યુઝ કરી હશે અને કદાચ ઇંકના નામ બી સાંભળ્યા હશે. તો હવે જ્યાં સુધી એ પેનમાં ઇંક ન હોય ત્યાં સુધી તો એ પેન લખાય નહીં ને, ભલે નીબ ને આ ને તેને બધું જે છે. તો એવી જ રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એવા બુદ્ધિમાન લોકોના માં ભગવાન શ્રી કૃષ્ણ એવું જ્ઞાન પ્રદાન કરે છે કે જેનાથી એવું મને પ્રાપ્ત કરી શકે છે. એટલે કે એ બુદ્ધિમાં ભગવાન શ્રી કૃષ્ણ શાહી રૂપી ઈ જ્ઞાન એમાં પરોવે છે કે જેથી કરીને ઈ જ્ઞાન દ્વારા ઈ ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરી શકે. જેમ ઓલી આપણે ઇંક પેન હોય જેમાં આપણે શાહી ભરી દીધી હોય પછી કેવી સરસ મજાની લખવા માંડે, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. અહીંયા દાખલો એટલા માટે આપું છું કે જેથી કરીને આપ કનેક્ટ કરી શકો અથવા આપણને સમજવામાં અને યાદ રાખવામાં ઈઝી રહે. તો હવે એવો જ એક બીજો દાખલો બી અહીંયા આપણી સામે જે છે, જેમ કે અહીંયા ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ પહેલા શું હતા? અર્થાર્થી હતા. આપણે આની સ્ટોરી પણ આગળ આપણે કવર કરી લીધેલી છે કે ભાઈ એક એવું રાજ્ય મેળવવા ગયા હતા કે જેથી બરોબરી થઈ શકે એના પિતાની માટે અને એમની ગોદીમાં એને બેસવાનો રાઈટ મળી શકે. તો પેલા એ અર્થાર્થી થઈને એ પ્રમાણે ધ્રુવ મહારાજ ભગવાનને તપ કરે છે અને તપસ્યા કરે છે. અને જે પ્રમાણે આપણે સ્ટોરીમાં લીધું એ પ્રમાણે જંગલમાં જઈને 6 મહિનાની બહુ ઊંડી તપસ્યા કરે છે, ઘોર તપસ્યા કરે છે. હવે જયારે તપસ્યા કરે છે, તપસ્યા કરતા કરતા એમને એવું જ્ઞાન મળી જાય છે, જેમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે તેને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. હવે જયારે તપસ્યાના અંતે એમને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થાય છે ત્યારે એને થાય છે કે ના ભાઈ, જે માટે હું તપસ્યા કરતો હતો એનું મને કાંઈ જરૂર નથી, મને કોઈ આવું રાજ્ય આ તે મને કાંઈ ચીજ જોતું નથી, કારણ કે મેં તો તમને સાક્ષાત પામી લીધા, મેં તમને જ પ્રાપ્ત કરી લીધા છે. તો એ બધી મારી ભૂલ હતી, પણ જે તમને પ્રાપ્ત કર્યા છે એ જ મારું લક્ષ્ય છે અને તમને પ્રાપ્ત કરીને મને બધી જાતના સુખ અને સંતોષ મળી ગયા છે. તેમ છતાં બી ભગવાન શ્રી કૃષ્ણ એના ભક્તોને ક્યારેય નારાજ કરતા નથી. જેમ આપણે 9મા અધ્યાયના 22મા શ્લોકમાં જોયું હતું કે એને જે જરૂરિયાત હોય પૂરી કરે છે અને એની પાસે જે હોય રક્ષણ કરે છે. તો એવી રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ એને એક આખું લોક આપી દે છે કે આ લઈ જા, તને હું લોક બી આપું છું કે જેનાથી પેલા તે મારી તપસ્યાને કરી, ભલે તને જોતું હોય કે ન હોય. અને એ પ્રમાણે ધ્રુવ લોક કરીને આપણે જાણીએ છીએ કે કેટલું સરસ આપણે ફેમસ છે. એ પણ બધા ઉચ્ચતર લોકોમાંનું એક પાર્ટ તરીકે છે. એટલે જેમ આપણે સવારે આજે બધા જે ઉચ્ચતર લોકો જોઈએ એમાં ધ્રુવ લોક નામનું નામ નહોતું આવ્યું, પણ એ એક લોક જે છે એના પાર્ટ તરીકે ધ્રુવ લોક છે. જેમ આપણે ત્યાં પૃથ્વીના જેટલા બધા ગ્રહ મંડળો અને બધા જે છે એમાં પૃથ્વી આપણી એક ગ્રહ છે, 9 ગ્રહમાંની એક ગ્રહ, એવી રીતે. તો એ ધ્રુવ લોક બી ઉચ્ચતર લોક છે, દેવલોક અથવા સ્વરલોકનો એક પાર્ટ છે આપણે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એમને એવી બુદ્ધિ આપે છે કે જે બુદ્ધિથી સમજી જાય છે કે ના ભાઈ, ભગવાનની પ્રાપ્તિ જ મારા માટે સર્વસ્વ છે, બાકી બધું ભૌતિક દુનિયાની કોઈ ચીજ માટે કોઈ મહત્વની રહેતી નથી. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પ્રમાણે કહે છે કે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. એટલે કે આ ઉચ્ચતમમાં ઉચ્ચતમ જ્ઞાન હોઈ શકે આપણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણે 11મા શ્લોકમાં લઈ લઈએ. ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેના હૃદયમાં નિવાસ કરનારો હું જ્ઞાન રૂપી પ્રકાશમય દીપક વડે અજ્ઞાન જન્મ અંધકારને દૂર કરું છું. હવે એવું જ્ઞાન બી આપી દીધું. એ શ્લોકમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહી દીધું. હવે હજી શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ ઉપર કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભક્તો પર વિશેષ કૃપા કરવા માટે. એટલે કે ઓલરેડી જ્ઞાન આપ્યા પછી હજી ઓર ભગવાન શ્રી કૃષ્ણ એની કૃપા કરે છે. તો કે ભાઈ, કારણ કે આ બધી અનન્ય ભક્તો ઉપર જ બધી આવી કૃપા થઈ શકે, બાકી બધા ઉપર આવી સરસ કૃપા ન થઈ શકે. તો એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયમાં નિવાસ કરનારો, એટલે આપણા બધાના હૃદયમાં પરમાત્માનો વાસ છે આત્મા તરીકે. જ્ઞાન રૂપી પ્રકાશમય દીપક વડે અજ્ઞાનમય અંધકારને દૂર કરું છું. એટલે કે માની લે થોડું ઘણું બી એવું કાંઈ બી અંધકાર રહ્યું હોય તો એ જ્ઞાન બી આપી દીધું કે જેના દ્વારા એ પ્રાપ્તિ બી કરી લીધી. અને એ પ્રાપ્તિ કર્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પ્રકાશમય દીપક વડે. એટલે કે આમાં એક આપણે પેલા દ્રષ્ટાંત કહીએ. માની લો આપણે કોઈ અંધારામાં કે એમ ક્યાંક ઉભા હોઈએ કે જ્યાં બહુ ડીમ લાઇટ હોય, તો ડીમ લાઇટ હોય ને તો આપણો પડછાયો પડે. ડિપેન્ડિંગ ઓન ધ લાઇટ કેટલી ડીમ છે અને કેટલું અંધારું છે અને કેટલો નાનો રૂમ છે કે મોટો રૂમ છે, એ પ્રમાણે આપણો અલગ અલગ દિશામાં મોટો પડછાયો પડે કે જે આપણા કરતા ઘણો મોટો પડછાયો હોય. હવે માની લો તરત ને તરત ડીમ લાઇટ આપણી બંધ થઈ જાય અને આખી ફૂલ લાઇટ જેવી આપણે પ્રગટ થઈ જાય ત્યાં. એટલે કે ફૂલ એકદમ ટ્યુબલાઇટ કેવલી થઈ ગયા. જેવી ફૂલ લાઇટ જલે આપણો પડછાયો તરત ને તરત ગાયબ.
તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે જ્ઞાન રૂપી પ્રકાશમય એટલે કે દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. એટલે કે કાંઈ પણ થોડું ઘણું જો અંધકાર રહી ગયું હોય અને જે અજ્ઞાનના કારણે હોય તો એ જ્ઞાન રૂપી એ દીપક વડે જેમ અજવાળું થાય અને પડછાયો તરત વયો ગયો એવી રીતે એ અજ્ઞાન બી હતું એ તરત ને તરત એના મનમાંથી વયું જાય છે. તો એના રૂપમાં જ અહીંયા બે દ્રષ્ટાંત આપેલા છે. આપણે જેમ કે અહીંયા પરીક્ષિત મહારાજનો છે. પરીક્ષિત મહારાજ જ્યારે સુખદેવ ગોસ્વામી પાસેથી જ્ઞાન લે છે અને ત્યારે એ જ્ઞાન લેતા લેતા શું છે સમાધિમાં વયા જાય છે. અને જેમને શાપ મળ્યો હતો કે 7મે દિવસે સાપના ડંખથી તારું મૃત્યુ થશે, તો 7 દિવસ પૂરા થાય છે એની પહેલા જ પોતે ઓલરેડી સમાધિમાં વયા ગયા હતા અને ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરી લીધા હતા. અને જે કાંઈ પણ એનું અજ્ઞાન હતું એ બધું આપણે વયું ગયું હતું, કારણ કે ટોટલી ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે એમનામાં વાસિત થઈ ગયા હતા અને એ પ્રમાણે એનું પ્રકાશ જ્ઞાન વડે બધું અજ્ઞાન ને બધું દૂર થઈ જાય છે. હવે એવો જ અહીંયા બીજો એક્ઝામ્પલ જે છે અહીંયા દેવહૂતિ માતા છે. અને આ માતા કોની છે તો કે એમની સામે જે કપિલ મુનિ બેઠા છે એમની જ માતા છે. આવો કદાચ આવો દાખલો આપણને આખા શાસ્ત્રમાં બહુ અજોડ મળશે કે ભાઈ માતા જે છે એના પુત્ર પાસેથી જ્ઞાન લે છે અને પણ પુત્રને બી સરસ મજાના ગુરુ તરીકે સ્વીકારે છે. અહીંયા તમે આસન બી જોશો કે ઉચ્ચતર સ્થાને બેઠેલા છે કપિલ મુનિ, અને અહીંયા આસનમાં દેવહૂતિ માતા જે છે જેમને હાથ જોડીને સરસ મજાનું જ્ઞાન પ્રાપ્ત કરી રહ્યા છે. તો આ રીતે આપણે કહી શકીએ કે ભાઈ જ્યારે કોઈની પણ આવી રીતે જે ભક્તિ હોય તો એને ક્યાંક ને ક્યાંકથી ભગવાન શ્રી કૃષ્ણ એ જ્ઞાન ઓટોમેટિકલી આપી દે છે, જેનું વડે એનું જે અજ્ઞાન હોય એ બધું દૂર થઈ જાય છે. હવે શું છે, આ બધું જે સાંભળ્યા પછી અર્જુન છે ને 12, 13, 14, 15 શ્લોક સુધી જે આખું જે અત્યાર સુધી સાંભળ્યું એ બધું સમરાઈઝ કરશે. અને એ સમરાઈઝ જે ચીજ એને સાંભળી, જે નાનામાં નાની ચીજ હતી અથવા જે મહત્વની ચીજ હતી અથવા જે આપણે ઉલ્લેખનીય ચીજ હતી એ બધી ચીજ પોતે કહેશે અને ભગવાન શ્રી કૃષ્ણને કહેશે કે હા, તમે આ મને જે કીધું એ મેં સાંભળ્યું, હું એને માનું છું, એનાથી મને સંતોષ થયો છે, આ બધું સ્વીકાર્ય છે, એવી રીતે હવે કહેશે. તો અર્જુને કહ્યું, આ કદાચ 15મા શ્લોક સુધી આપણે ચાલશે. અર્જુને કહ્યું, આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. આપ સનાતન, દિવ્ય, આદિ પુરુષ, અજન્મ તથા મહાનતમ છો. એટલે કે બધું ચીજ ઇન ટોટાલિટી એક્સેપ્ટ કરે છે. નારદ, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. હવે આના સંદર્ભમાં આપણે આ બીજું સેન્ટેન્સ સમજી લઈએ કે નારદ, દેવલ, વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે. હવે અર્જુન ને બધા જે પાંડવ બધા ગુરુકુળમાં ગયા હતા, તો ત્યારે ગુરુકુળમાં આપણા બધા શું છે, શાસ્ત્રો, વેદ બધાનું જ્ઞાન અપાતું, સાથે સાથે શસ્ત્ર વિદ્યાની બધાનું બી જ્ઞાન અપાતું. અને શસ્ત્ર વિદ્યાને બધું કેવી રીતે કેળવવું એ પણ બધું આપણા શાસ્ત્રમાં લખેલું હતું. તો એ પ્રમાણે બધું જ્ઞાન કેળવતા. અને એ જ્ઞાનની સાથે સાથે છે ને આપણા જે મહર્ષિઓ થઈ ગયા, જે બધા મોટા મોટા ઋષિઓ થઈ ગયા, એ બધાની છે ને બાયોગ્રાફી અથવા લાઈફ હિસ્ટ્રી બી સમજાવવામાં આવતી, જ્ઞાન રૂપે કહેવામાં આવતી કે એ લોકોએ આવી આવી સિદ્ધિ પ્રાપ્ત કરી રીતે ને બધું કહેવામાં આવ્યું હતું. અને એ લોકોનું પણ મંતવ્ય શું હતું એ બધું બી આપણા શાસ્ત્રમાં બધું વર્ણવેલું છે. તો એ ડેફિનેટલી બધું જ્ઞાન અર્જુને મેળવેલું હતું જ્યારે પોતે ગુરુકુળમાં ગયા હતા ત્યારે. એટલા માટે અહીંયા જેને કહે છે કે નારદ, દેવલ, વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે. એટલે કે એ જે બધી બાયોગ્રાફી ને બધું જે સાંભળ્યું હશે, બધું જે જ્ઞાન મેળવ્યું હશે એના ગુરુ દ્વારા, અને એ પ્રમાણે એને પણ સાંભળેલું હતું, એ જ કે છે અર્જુન કે છે એ લોકો પણ આ જે તમે બધું કહો છો એનું સમર્થન કરે છે, એની સાથે એગ્રી કરે છે. અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. ડેફિનેટલી અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ એના મુખથી આ બધું જ્ઞાન આપે છે. એટલે જ આપણે ભગવદ્ ગીતા છે કે ભગવાનના કંઠસ્થ, ભગવાનના મુખમાંથી નીકળેલી ગીત રૂપી આપણે જ્ઞાન છે. તો આ રીતે અર્જુન પણ બધું એડમિટ કરે છે અને સાથે સાથે એ લોકોનું જે સમર્થન જે છે, જેને આપણે કહી શકીએ કે ભાઈ અર્જુને જે ઓલરેડી જ્ઞાન મેળવેલું હતું, જે સાંભળ્યું હતું, એને પણ એની સાથે સાથે કોઇન્સિડન્સ તરીકે બંનેને જોડે છે કે જી હા, મેં પણ આ જ્ઞાન આપણા વિશે સાંભળ્યું અને જે મને આપણા જ્ઞાન સાથે અત્યારે જે તમે મને કહી રહ્યા છો એની સાથે સમર્થ થાય છે, મિલાપ થાય છે, બંનેનો મેળ થાય છે. એમાં કોઈ જાતનું કિંતુ પરંતુ કે ડાઉટ, કન્ફ્યુઝન કંઈ છે નહીં. હજી 14મા 15મા શ્લોકમાં અર્જુન એ જ આગળ વધારે છે. એ કૃષ્ણ, આપ મને જે બધું કહ્યું તેને હું સર્વ સાચું માની સ્વીકારું છું. એટલે કે જે ટોટલ ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને બધી ચીજને સ્વીકારે છે. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે.
જેમ ભગવાન શ્રી કૃષ્ણે ઓલા શ્લોકમાં કીધું ને કે કોઈ મારો જાણતા નથી કારણ કે બધાનો સ્ત્રોત હું જ છું, એવી રીતે અર્જુન પણ એ જ કહે છે કે ડેફિનેટલી એ લોકો પણ આપણે જાણવા સમર્થ છે નહીં. જેમ આપણે કીધું ને આપણે આપણા ફાધર મધરના તો લગ્નમાં ગયા જ ન હોઈએ તો આપણે સમર્થ હોઈએ જ નહીં, એટલા માટે આપણે જસ્ટ એનું રેપ્લિકા તરીકે આપણે 25-50મી કે એવી ટાઈપની એનિવર્સરી સેલિબ્રેટ કરીએ. અને એ રીતે પછી 15મા શ્લોકમાં બી કહે છે કે હે પુરુષોત્તમ, એ સર્વનમાં ઉદ્ભવ સ્થાન, એટલે કે બધાનું ઉદ્ભવ સ્થાન પણ ઈ છે, પણ અર્જુન એડમિટ કરે છે. એ સમસ્ત જીવોના સ્વામી, બધાના સ્વામી બી ઈ છે. હે દેવોના દેવ, બધા દેવોના બી દેવ ઈ છે. અને હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. એટલે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ બધું ઓપન અપ થઈને જે અર્જુનને જ્ઞાન આપ્યું, એને ટોટલ રીતે એને બધું સ્વીકાર કર્યું. તો આના ઉપરથી બીજું આપણને એક લર્નિંગ છે. આપણે જે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે છે ને એ આપણે ઇન ટોટલ સ્વીકારવું જોઈએ, ટોટલ એને એડમિટ કરવું જોઈએ, ઇન ટોટલ એમાં આપણે વિશ્વાસ ધરાવવો જોઈએ, ઇન ટોટલ એમાં માનવું જોઈએ, અને ટોટલ આપણે જો આચરણ કરી શકીએ તો બહુ જ સારું. એવું નથી કે 700માંથી આપણે કહીએ કે ભાઈ હા 500 જેટલા શ્લોક તો મને સમજાઈ ગયા, બધું બરાબર છે, ઓકે, પણ આમાં છે ને લગભગ 100-150 શ્લોકમાં છે ને મને થોડું ઘણું કન્ફ્યુઝન છે કે ડાઉટ છે કે આમ છે, અને આ થોડા ઘણા શ્લોક તો મને કઈ સમજાતા નથી, એટલે હું એને હમણાં માનવા તૈયાર નથી. તો આવી રીતે ન થવું જોઈએ. આપણે જે જ્ઞાન અહીંયા મળી રહ્યું છે આપણે એને સંપૂર્ણ રીતે આપણે સ્વીકારવાનું છે, જે પ્રમાણે અર્જુને સ્વીકાર્યું. ત્યારે જઈને આપણે ભગવાન શ્રી કૃષ્ણની એટલી સરસ મજાની આપણે શિષ્યતા અથવા તો આપણે ભક્તિ પામી શકીએ. અને જ્યારે એવી રીતે ભક્તિમાં આપણે જો લીન થઈ જઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણું જ્ઞાન પણ પ્રદાન કરે છે કે જેનાથી એની પ્રાપ્તિ થાય, અને આપણે સાથે સાથે આપણું અંધકારમય બી જે કાંઈ રહી ગયું હોય એ પણ ભગવાન શ્રી કૃષ્ણ દૂર કરે છે. તો આપણે ટોટલી વિધાઉટ એની ડાઉટ, વિધાઉટ એની કન્ફ્યુઝન, ટોટલી શરણાગતિ લઈ અને સંપૂર્ણ રીતે આપણે આ જ્ઞાનને આપણે સ્વીકારવું જોઈએ, અને બને એટલું આપણે એને આચરણમાં મૂકવાની કોશિશ કરવી જોઈએ. અહીંયા પછી અર્જુન કહે છે કે ભાઈ આપ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. એટલે કે અર્જુન કહે છે કે ભાઈ આપણામાં જે આટલી બધી શક્તિ ને બધું છે, આપણે જે મને થોડું ઘણું બતાવ્યું એટલે હું થોડું ઘણું જાણ્યો, બાકી અધરવાઇઝ આપની અંદરમાં શું શું હશે, કેવી કેવી રીતે હશો, એ આપ પોતે જ જાણો છો. જ્યાં સુધી તમે પૂરું ન કહો ત્યાં સુધી મને પૂરું સમજાય નહીં. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણની સામે અર્જુન કહે છે કે તમે તમારી જે શક્તિઓ છે એ તમે પોતે જ જાણો છો. એટલે હવે અર્જુનને છે ને થોડુંક ઓર જાણવાની ઈચ્છા થાય છે. હવે એ શું કે છે અહીંયા, મારે પાછું કવર થઈ જાય છે, ઓકે સોરી. તો 17મા શ્લોકમાં કે છે, મારે થોડું સ્ક્રીનની સામે ઓલું આવી જાય ને એટલા માટે થોડુંક એડજસ્ટ કરવું પડે છે. તો 17મા શ્લોકમાં પછી કે છે, હે કૃષ્ણ પરંતપ, હે કૃષ્ણ, હે પરમયોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું. હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે હજે જો મારે તમારું સતત ચિંતન નહીં કરવું હોય તો હું કેવી કેવી રીતે કરી શકું, અથવા કેવી કેવી રીતે જાણી શકું, અથવા કેવી કેવી રીતે આપને મહેસૂસ કરી શકું. એટલે પછી 18મા શ્લોકમાં હજી ઓર કે છે, હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. એટલે કે ઓર ને ઓર એને બી જાણવાની કોશિશ થાય છે. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી. એટલે કે એક ટાઈપનું જે આહલાદ જે કે ને સંતોષ અને આનંદ જે મળે છે એનાથી ક્યારેય તૃપ્ત થતું નથી. એ પ્રમાણે અર્જુન કહે છે, કેમ કે જેમ હું આપના વિશે સાંભળું છું તેમ આપના શબ્દો રૂપે અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. એટલે કે આપણે કહી શકીએ ને કે એક ટાઈપનો નશો ચડી ગયો છે અર્જુનને, કારણ કે એ જે અમૃત એને મળી રહ્યું છે, ભગવાન શ્રી કૃષ્ણ એના બારામાં જે એને જ્ઞાન આપી રહ્યા છે, ભગવાન શ્રી કૃષ્ણ એને 9મા અને 10મા અધ્યાયમાં જે બધું સમજાવી રહ્યા છે, ઉચ્ચતરમાં ઉચ્ચતર જ્ઞાન, એને ઓર ને ઓર મેળવવાની એને કોશિશ થાય છે, એર ને ઓર સમજવાની એને કોશિશ થાય છે, અથવા ઇંતજારી થાય છે, અથવા ક્યુરિયોસિટી થાય છે. તો હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આ પ્રમાણે સાંભળ્યા પછી અર્જુનને રિક્વેસ્ટ કર્યા પછી 19મા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવી, કારણ કે હે અર્જુન, તમારું ઐશ્વર્ય અપાર છે. અપાર એટલે કે શું? લિમિટલેસ, એટલે જેની કોઈ સીમા નથી, અનંત છે, કારણ કે ડેફિનેટલી એને કોઈ માપી જ નથી શકતું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મુખ્ય અથવા ઇમ્પોર્ટન્ટ જે છે એ વૈભવયુક્ત રૂપોનું વર્ણન તારી સામે કરીશ, કે જેને કરીને તને મારી અથવા તો ચિંતન અનુભૂતિ કેવી રીતે થાય એ તું જાણી શકીશ.
તો હવે લગભગ આપણે 21મા શ્લોકથી લઈને 38મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ બધું ચીજ વર્ણવે છે કે ક્યાં ક્યાં કેવી કેવી રીતે હું મોજૂદ છું અથવા પ્રેઝન્સ છે મારી અથવા કેવી કેવી રીતે મને અનુભૂતિ થઈ શકે છે. તો આ ડેફિનેટલી આપણે બધાને આનું પ્રેઝન્ટેશન ને સ્લાઇડ તો મળી જ જશે, તો આપ એને ફોલો કરી શકો છો કે બધી જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ મોજૂદ છે. જેમ કે આપણે અહીંયા સૂર્ય લઈએ તો સૂર્યમાં કેવી રીતે મોજૂદ છે તો કે પ્રકાશ રૂપી મોજૂદ છે. પછી ઓમ એટલે કે બધા વેદોમાં જે બધા મંત્રો શરૂઆત થાય છે ઓમથી, તો કે ઓમ પણ હું ભગવાન પોતે જ છું, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. સ્પંદનો એટલે કે એક ટાઈપનું વાઇબ્રેશન્સ, ઓમ એક ટાઈપનું વાઇબ્રેશન્સ એટલે કે સ્પંદન જે છે, આપણે જ્યારે ઓમ ઉચ્ચારણ કરીએ ત્યારે આપણી આખા બોડીની અંદર એક ટાઈપનું વાઇબ્રેશન થાય, અને વાઇબ્રેશન ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું પોતે જ છું. તો એવી રીતે આપની સામે આ બધી ચીજ આવી જશે. ભગવાન શ્રી કૃષ્ણ બધામાં કહે છે હું છું, આમાં હું છું, આમાં હું છું, આમાં આવી રીતે હું છું. અને આમાં છે ને બધામાં ભગવાન શ્રી કૃષ્ણ એક એક સિમ્બોલિક તરીકે સમજાવે છે કે આમાં આ તરીકે હું છું, આમાં આ તરીકે હું છું. એટલે એવું નથી કે ભાઈ બાકી બધામાં ભગવાન શ્રી કૃષ્ણ નથી. જેમ કે અહીંયા આપણે ગંગામાં શું છે તો કે ભાઈ નદીઓમાં ગંગા એટલે કે બધામાં વહેતી નદીઓ, એટલે કે બધી જેટલી નદીઓ જે છે એમાં જે પાણી જે વહે છે એ પણ હું જ છું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે. એમ નહીં કે ખાલી ગંગામાં જ ભગવાન શ્રી કૃષ્ણ છે, પણ જેટલી નદીઓ અને બધું જે છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. હવે એક આપણે આ સિમ્બોલિક પિક્ચર તરીકે બી લઈ લઈએ, જે આપણે બધું જોઈએ છીએ એ પ્રમાણે. અહીંયા જેમ કે ઇન્દ્રજીનો ફોટો છે, ઇન્દ્રમાં આપણે આ પછી શંકર ભગવાનનો ફોટો છે, ગંગાજી નીકળે છે એનો ફોટો છે, અહીંયા ચંદ્ર છે, ઉષચર્યા ઘોડો છે, ઓમ છે, પછી આપણે અહીંયા બ્રહ્માજી છે, બ્રહ્માજી પછી આ નારદ મુનિ છે, આ અર્જુન છે, આ વેદવ્યાસ મુનિ છે, આ પ્રહલાદ મહારાજ છે, આ વિષ્ણુજી છે, બાકી બધા નાગ છે, આપણે શેષનાગ અને વાસુકી નાગ છે, પછી આપણે અહીંયા કુબેરજી છે, બધા આપણે ફોટો છે. એટલે કે બધામાં ભગવાન શ્રી કૃષ્ણ છે, અને વચ્ચે અહીંયા આપણે ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો છે. એટલે કે જે કાંઈ પણ ચીજ છે બધી આ ભૌતિક જગતમાં બધી જગ્યાએ આપણને ભગવાન શ્રી કૃષ્ણની આવી રીતે અનુભૂતિ થઈ શકે છે. અહીંયા જેમ કે આપણે શાર્કનો બી ફોટો આપેલો છે, એટલે કે જેટલા જળચર પ્રાણીના બધા જેટલા ટાઈપના છે બધામાં જ ભગવાન શ્રી કૃષ્ણની મોજૂદગી છે. હવે પછી 39મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. એટલે કે સ્થાવર અથવા જંગમ એટલે કે મૂવિંગ નોન મૂવિંગ, લિવિંગ નોન લિવિંગ, બધી ચીજમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા થકી જ છે, અને એવી ચીજ કોઈ ચીજ એવી નથી કે જે મારા વિના એક્ઝિસ્ટન્સમાં અથવા તો એનો આપણે કહીએ ને કે આપણે ઉદ્ભવ તો નહીં પણ એ મોજૂદ બી કેવી એની ભગવાન શ્રી કૃષ્ણ વગર થઈ શકે એવી કોઈ ચીજ એવી ભગવાન શ્રી કૃષ્ણ છે જ નહીં, એટલે કે એનું અસ્તિત્વ ધરાવી ન શકે. પછી 40મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું તે મારી અનંત વિભૂતિઓનો એકમાત્ર સંકેત છે, એક સંકેત માત્ર છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પહેલા જેમ કીધું કે ઓલરેડી અપાર છે, હું તને મુખ્ય વર્ણવીશ, અને એટલે કે ખાસ ઇમ્પોર્ટન્ટ વર્ણવીશ. અને એ બધું વર્ણવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે બધી આ બધી જે વિભૂતિઓનો કોઈ અંત નથી, એટલે કે એન્ડલેસ છે, લિમિટલેસ છે, ઇન્ફાઇનાઇટ છે આપણે. તેમ છતાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધી જે વિભૂતિઓ છે એ પણ મારે એક અનંત વિભૂતિનો એકમાત્ર સંકેત છે. એટલે કે આપણે કહી શકીએ કે ભાઈ ટીપ ઓફ આઈસબર્ગ જેવું, એટલે કે આપણે એક આંગળીના ટેરવા જેવું છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સૂચવે છે કે ભાઈ એ ખાલી સંકેત માત્ર, મેં ખાલી તને બધું કીધું છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 41મા શ્લોકમાં કે તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના સ્ફુલિંગ માત્રથી ઉદ્ભવે છે. એટલે કે આ ભૌતિક દુનિયામાં જે કાંઈ પણ ચીજ છે અથવા તો જે કાંઈ પણ ભગવાન શ્રી કૃષ્ણનું ઐશ્વર્ય છે, જે કાંઈ પણ સૌંદર્ય ચીજ છે, તેજસ્વી ચીજ છે, અથવા તો જે કાંઈ પણ જે ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે સ્થાવર તથા જંગમ, બધી ચીજ શું છે મારા તેજના એક સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. સ્ફુલિંગ માત્રનો મતલબ શું? આપણે જેમ કે એક માની લો આપણે માચીસ લઈએ અથવા દિવાસળી લઈએ, કાંડી લઈએ, આપણે શું એમાં એક દિવાસળી કાંડી લઈએ, એમાં જે સાઈડમાં બારૂદ હોય એની સાથે આપણે ઘર્ષણ કરીએ તો નાનકડી એવી અગ્નિ પ્રગટે. અગ્નિથી પછી આપણે ગેસ કે કંઈ પેટાવવું હોય તો પેટાવી શકીએ. હવે આજની તારીખમાં તો માચીસની વપરાતી નથી, તો જેમ કે આપણે લાઇટરનો એક્ઝામ્પલ લઈએ તો લાઇટરને આપણે જ્યારે દબાવીએ ત્યારે એક ખાલિયામાંથી સ્પાર્ક નીકળે, અને એ સ્પાર્ક દ્વારા
આપણે આખો ગેસ નહીં પ્રગટી જાય. તો એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમજાવે છે કે એક સ્ફુલિંગ માત્ર એટલે કે આ જે કાંઈ પણ બધું છે ભૌતિક દુનિયામાં જે બધું એક્ઝિસ્ટન્સમાં છે એ બધું એમના થકી જ ઉદ્ભવેલું છે. અને કેવી રીતે ઉદ્ભવેલું છે? ખાલી એક સ્પાર્ક દ્વારા. જેમ લાઇટરનો એક સ્પાર્ક થયો અને આખો આપણને ગેસની અગ્નિ પ્રગટી ગઈ, જેમાં આપણે બધું કરી શકીએ. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ખાલી એક મારા સ્પાર્ક દ્વારા જ, એક સ્ફુલિંગ માત્ર દ્વારા જ આ આખી બધી ભૌતિક દુનિયાને બધું સર્જાયેલું છે કે જેની અંદરમાં જે કાંઈ પણ બધી ચીજ વસ્તુઓ છે અને જે કાંઈ પણ તેજસ્વી વસ્તુઓ બધું જે છે એ બધું એના થકી જ છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 42મા શ્લોકમાં કહે છે, પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? કે આ બધું જાણીને તું શું કરીશ? હું તો મારા એક અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેરે ધારણ કરું છું. એટલે આ જે કાંઈ પણ આખું બ્રહ્માંડ બધું જે છે ખાલી એનો અંશ માત્ર છે ભગવાન શ્રી કૃષ્ણનો. આપણે જેમ આની પહેલા એકવાર થોડું ઘણું જાણી ગયા હતા ને કે ખાલી આપણે આ 1/4 છે, 3/4 તો બધું આપણે ભગવાન શ્રી કૃષ્ણ જે બધા ઉચ્ચતર લોક ને બધું જે વૈકુંઠ લોક ને કૃષ્ણ લોક છે એ બધું છે જે આના કરતા બી મોટું છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ સમગ્ર બ્રહ્માંડ જેનાથી ભગવાન શ્રી કૃષ્ણ ધારણ કરી રહ્યા છે, જેના ઉદ્ભવ સ્થાન છે અથવા તો એને પાલન કરતા છે અથવા એના પોષણ કરતા છે, એ બધું શું છે? ભગવાન શ્રી કૃષ્ણના એક અંશ માત્રથી જ બધું વ્યાપી રહેલું છે. અને એ બધાને પણ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે આ બધું તારે વિગતવાર જાણવાની જરૂર નથી. એ બધું જાણીને તો શું કરીશ? કેટલું જાણીશ? એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. હવે અહીંયા 10મો અધ્યાય જે વિભૂતિ યોગ હતો એ સંપૂર્ણ થાય છે. અધ્યાય થોડો નાનો હતો કારણ કે 42 શ્લોકમાંથી લગભગ આપણે 20 થી 22 શ્લોક જે છે ભગવાન શ્રી કૃષ્ણ હું ક્યાં ક્યાં કેવી કેવી રીતે મોજૂદ છું એ સમજાવે છે. તો આ રીતે આપણે સારા જેમ કે પેલા 7 શ્લોકમાં આપણે જોયું કે ભાઈ આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણે કેવી રીતે જાણી શકીએ, કેવી રીતે અજ્ઞાત છે અને કેવી રીતે બધા દેવી દેવતા અને બધાનો સ્ત્રોત એ પોતે જ છે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. પછી 8 થી આપણે 11 શ્લોકમાં આપણે ચતુશ્લોકી ગીતા લીધી, જેમાં આખા ભગવદ્ ગીતાનો સાર આવી જાય છે. અને 12 થી 18મા શ્લોકમાં અર્જુન જે ટોટલ શરણાગતિ લે છે ભગવાન શ્રી કૃષ્ણની અને પછી ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરી છે કે મને તમે હજી ઓર બતાવો કે હું આપને કેવી રીતે જાણી શકું અથવા આપને કેવી રીતે મહેસૂસ કરી શકું આ ભૌતિક દુનિયામાં. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ 19મા શ્લોકથી 45મા શ્લોક સુધી આખો એનો વિભૂતિ વર્ણન કરે છે કે કઈ કઈ જગ્યાએ ક્યાં ક્યાં કેવી કેવી રીતે મોજૂદ છું. તો અહીં આપણો અધ્યાય પૂરો થઈ જાય છે. આજે ટાઈમ પણ છે આપણી પાસે, તો કોઈને સરસ રીતે પ્રશ્ન હોય તો એ પણ આપણે લઈ શકશું આપણે. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જી માતાજી, આપનો હેન્ડ રેઝ છે. પેલા રીટા માતાજી લઈ લઈએ આપણે, એમનો પણ હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. મને એ જાણવું છે સમાધિ એટલે શું? એકચ્યુઅલી મારું જ્ઞાન ઓછું છે આધ્યાત્મકમાં, ખાલી જનરલ ભગવાનનું નામ દેમ, પણ બીજું બધું ખબર નથી. એટલે મે બી સિલી ક્વેશ્ચન બી હોઈ શકે, પણ સમાધિ એટલે શું? કોઈ ક્વેશ્ચન સિલી ન હોય. ભગવાનના જ્ઞાન માટે જેટલું મેળવવાની કોશિશ કરીએ બહુ અધૂરું જ છે આપણે. તો સમાધિ તમે શું અષ્ટાંગ યોગના સંદર્ભમાં પૂછો છો કે જનરલ પૂછો છો? કારણ કે આપણે જનરલ કોઈ એમ ઓકે. કે ને કે આ ગુરુજીએ સમાધિ લઈ લીધી હતી, મને ખબર ના હોય કે સમાધિ એટલે શું. એ લોકો પોતે દેહ છોડી દીધો હોય એવું હોય છે કે ને દેહ પોતે કેવી રીતે છૂટી શકે ને એમ? ઓકે, તો આપણે છે ને સૌથી પહેલા તો અષ્ટાંગ યોગના અર્થમાં થોડુંક સમાધિ લઈ લઈએ. અષ્ટાંગ યોગમાં આપણે જ્યારે કવર કર્યું હતું ત્યારે 8 અંગ આપણે જમ્યા હતા, જેમાં યમ, નિયમ, પ્રાણાયામ, પછી આપણે લાસ્ટ સ્ટેજ જઈને આવે છે સમાધિ. તો એના પ્રમાણે જે છે અષ્ટાંગ યોગના હિસાબે સમાધિ એટલે કે શું? આપણે પૂરેપૂરું આપણો શરીર ત્યાગ તો 6ઠા કે 7મા સ્ટેજમાં થઈ જાય. જ્યારે આપણે ભૌતિક દુનિયાને બધાથી આપણે જ્યારે ધ્યાનમાં આપણે લીન થઈ જઈએ ત્યારે આપણી બધી ઇન્દ્રિયો ભૌતિક દુનિયાથી અળગી થઈ જાય અને આપણે એમનાથી અલગ થઈ જઈએ. પછી આપણને શું ઠંડી, ગરમી, તાપ આ બધું કોઈ ચીજનું આપણા દેહને બી આપણને કઈ લાગે નહીં. અને પછી 8મું જે સ્ટેજ છે જે સમાધિ, એમાં આપણો આત્મા જે છે એ આપણે પરમાત્માની સાથે લીન થઈ જાય. એટલે કે જે લોકો નિરાકાર અને નિર્ગુણ રૂપમાં જે ભગવાનની ભક્તિ કરતા હોય એના માટે અષ્ટાંગ યોગ છે. અને અષ્ટાંગ યોગમાં સમાધિ એટલે કે લાસ્ટ સ્ટેજ છે કે જ્યારે એનો આત્મા ભગવાન શ્રી કૃષ્ણના આત્મામાં વિલીન થઈ જાય છે, એટલે કે એકરૂપ થઈ જાય છે અથવા એકાકાર થઈ જાય છે. આ રીતે છે સમાધિ. હવે તમે કીધું કે ભાઈ જનરલ પૂછો છો, તો જનરલ મિનિંગ આપણે એ રીતે રહી શકીએ કે જેમાં ઘણા લોકો તમે કીધું એ પ્રમાણે કે મોટા મોટા સાધુ સંતો કે છે કે ભાઈ મેં સમાધિ લઈ લીધી.
તો એ લોકો સમાધિ લેવાનો મતલબ એમ છે કે ભાઈ બધી ચીજનો પરિત્યાગ કરી દીધો, કોઈ ચીજનું કોઈ આકર્ષણ કે કાંઈ નથી, અને ભગવાનના ધ્યાનમાં લાગી ગયા, અને જેટલું બની શકે એટલું ભગવાનનું ધ્યાન કરતા રહીએ. તો એ લેવલને આપણે કહી શકીએ સમાધિ. અત્યારની સ્ટેજમાં આપણે હજી સુધી આપણે વિલીન નથી થયા, કારણ કે હજી બી એનામાં એ પ્રમાણે શ્વાસ ને બધું ચાલી રહ્યું છે, અને હજી બી એનો દેહ છૂટ્યો નથી. હજી બી એનો નહીં તો આત્મા શું છે, વિલીન થઈ જાય ત્યારે શું દેહ બી ઓટોમેટિકલી છૂટી જાય, કારણ કે આત્મા તો એમાંથી નીકળી ગયો હોય એ દેહમાંથી. અને સમાધિમાં એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માની સાથે વિલીન થઈ ગયો હોય અથવા એકરૂપ થઈ ગયો હોય. તો આપણે ભૌતિક દુનિયામાં અત્યારે જે રહીએ છીએ એ રીતે સમાધિ કહી શકીએ કે ભાઈ એ કોશિશમાં આગળ વધી રહ્યા છે. બાકી ડેફિનેટલી હજી સુધી એને સમાધિ લેવલ એટેન્ડ ન કર્યું હોય એઝ પર ધ અષ્ટાંગ યોગા, જે આપણને ભગવદ્ ગીતાના 6થા અધ્યાયમાં આપણે જે સમજાય પ્રમાણે. પ્રભુજી, તો જળ સમાધિ કે છે જેમાં ઋષિઓ અંદર, એ શું હોય છે એવું, કે જમીનમાં હોય છે કે જળ સમાધિમાં હોય છે? માતાજી, આપણે તમને ખ્યાલ હોય તો આપણે 6થો અધ્યાય જયારે લીધો હતો, એમાં એક ફોટો બી પિક્ચર બી હતું કે જે તમે કીધું ને કે ભાઈ અડધું માથું એ જમીનની અંદર નાખી દે છે અને પછી યોગ ને બધું કરે છે, એવી રીતે આપણે ફોટો લીધેલો હતો. તો આ બધું એકચ્યુઅલી છે ને આપણે પ્રોપર રીતે છે ને અષ્ટાંગ યોગ ફોલો કરવાનો એમાં છે નહીં. એ જ માટે આપણે બધા ફોટો નહીં દેખાડેલા હતા કે ભાઈ આજની તારીખમાં બધા યોગાનો મતલબ શું રહે છે, કે જળ સમાધિ કે છે, પ્રેગ્નન્સી યોગા કે છે, કે ભાઈ કેટ યોગા, બિલાડીના બી યોગા થાય છે, ચેર યોગા થાય છે, ઓફિસ યોગા થાય છે, બિયર યોગા થાય છે, ગોટ યોગા થાય છે. એ બધા આપણે ફોટા એકવાર કવર કરેલા હતા 6થા અધ્યાય જયારે લીધો ત્યારે. આ બધા નામથી આ રીતે યોગ પ્રચલિત છે, પણ ઇટ ઇઝ નોટ અ પ્રોપર યોગા. તો હા, હવે જે તમે થોડું જળ સમાધિ લીધું ને, એ થોડું ઘણું આપણે એ સંદર્ભમાં આપણે જોઈ લઈએ. તો જે જળ સમાધિ જે છે ને, એ 6થા અથવા અષ્ટાંગ યોગના 6થા અને 7મા સ્ટેજમાં પહોંચી જાય છે. જે માણસ આટલું રીતે ડીપ ધ્યાનમાં મેળવેલું ને, પછી એના શરીર ઉપર, એમાં એક આપણે ફોટો બી હતો, એના શરીર ઉપર કીડીઓ ને આ ને તેને બધું લાગી જાય છે, પણ એને કઈ મતલબ રહેતો નથી ને કઈ ખબર પડતી જ નથી. ઇવન ઠંડી, ગરમી, તાપ, તે બધું કાંઈ એને લાગતું નથી. એ કહી શકીએ કે આપણે કે જળ સમાધિ, કારણ કે એનું હજી સુધી એનો આત્મા છે હજી વિલીન નથી થયો, કારણ કે એનો એટલા માટે શરીર બી છે, પણ એ શું છે, એટલો બધો ભૌતિક દુનિયાથી એને ખેંચી લીધો છે પોતાની જાતને, એનું ખાલી નામ પૂરતું શરીર થઈ ગયું છે, ને એ એઝ ગુડ એઝ જડ થઈ ગયું છે. એટલે કે બીજી એની ઉપમા અપાય છે કે એ આપણે જેમ કોઈ વૃક્ષ ઉભું હોય ને, કેવું આમ કન્ટિન્યુઅસલી ઝાડ ઉભું હોય, એને કઈ મતલબ હોય નહીં, તો એવી રીતે શરીર ખાલી ઉભું હોય અથવા બેઠું હોય, પણ એને કોઈ રીતને કઈ મતલબ હોય નહીં. એની કોઈ ઇન્દ્રિયો કે કોઈ ચેતનાઓ કઈ કામ ન કરતી હોય, બધી ભૌતિક દુનિયાથી અળગી થઈ ગઈ હોય, અને એકદમ જળની સાથે આપણે એને કમ્પેર કરીએ છીએ. એટલા માટે જળ સમાધિ જેવું કહેવાય છે. દેટ ઇઝ અ 6th or the 7th stage, but not the 8th stage. સમાધિ નથી હજી. એટલે એકચ્યુઅલી પ્રભુજી, મને તો નોલેજ નહીં હતું. મને એમ કે જળ સમાધિ એટલે પાણીની અંદર એ હશે એવું હતું. માતાજી, એ જમીન ઉપર બી થઈ શકે, એ પાણીની અંદર બી થઈ શકે, અને અડધા જમીનની અંદર બી થઈ શકે. બરાબર. અચ્છા, ને મારો જે સવાલ છે એ આજે આપણે 6થા શ્લોકમાં જે તમે કહ્યું કે ઋષિ મુનિઓ પ્રમાણે આપણા ગોત્રને જાણી શકાય છે, તો હમણાંના સમયમાં મોસ્ટ ઓફ ઘણા બધાને પોતાના ગોત્ર ને જાણકારી નથી હોતી, કે કુળ દેવતા કુળદેવી છે એ પણ જાણકારી નથી હોતી. તો એના પર કેવી રીતે જાણકારી લેવાય? આમાં છે ને સૌથી પહેલા તો આપણે આપણા જે પૂર્વજો છે, કે જે આપણા ફાધર, ફોરફાધર, દાદા, દાદી, નાના, નાની, બધા જે છે, એ લોકો જો કોઈ પણ જીવિત હોય તો કદાચ એની પાસેથી આપણને આપણું ગોત્ર મળી જાય, કારણ કે એ લોકોને પોતાનું ગોત્ર ખબર જ હોય લગભગ. તો એક તો આપણે એમની પાસેથી જાણી શકીએ. પછી જેમ તમે કીધું કે આજની તારીખમાં ઘણા યંગ જનરેશન જે હોય છે, બધાને મ્યુટ કરી દઉં છું. હવે આજની તારીખમાં ઘણા યંગ જનરેશન હોય છે, જે નાનપણથી ઘણી જગ્યાએ બહાર જઈને સેટલ થઈ ગયા હોય, અથવા મા બાપથી થોડા વિખૂટા થઈ ગયા હોય, અથવા મા બાપને પણ કદાચ માની લો કઈ સાથે રહેતા હોય કે ન રહેતા હોય, એવા બધા પ્રોબ્લેમ થઈ શકે. તો હવે જો એને જાણવું હોય ને પોતાનો ગોત્ર શું છે, તો આજે એને બે રીતે જાણી શકાય. એક તો છે ને પોતાનું જન્મસ્થાન ક્યાં છે, એ તો એને ખબર જ હોય કે ભાઈ મારો જન્મ ક્યાં થયો છે. હવે બી માની લો સિટીમાં કે જેનો જન્મ થયો છે, તો પણ જે પોતે કઈ નાતને બિલોંગ કરે છે એ પણ એને ખબર હોય.
હવે નાથમાં બી મોટા મોટા એવા માણસો કોઈ હોય, માની લો એના જે ડાયરેક્ટ એન્સેસ્ટર છે એના દાદા દાદીને કોઈની સાથે એવા કોન્ટેક્ટ નથી, પણ એમના જે નાથમાં જેવા જે વડીલો ને બધા હોય એને પણ એ એપ્રોચ કરી શકે અને પોતાનું ગોત્ર જાણી શકે. હવે માની લો આ બી ચીજ એની પાસે પોસિબલ નથી થતી, ઘણી ખરી આ ચીજ પ્રેક્ટિકલ છે અને થઈ શકે, જાણી શકે, પણ માની લો આ બી ચીજ એની પાસે પોસિબલ નથી, તો આજે આપણી પાસે છે ને ગૂગલ મહારાજ છે. આજે ઘણા લોકો આપણને તમે જોશો કે ભાઈ પોતાના સર્ચ કરીને કે ભાઈ મારા ફાધરનું નામ હતું, આના ફાધરનું નામ હતું, આના ફાધર, એવી રીતે કરીને પોતાના પૂર્વજ સુધી લોકો પહોંચે છે અને એમાંથી લોકો પોતાનું ગોત્ર કાઢે છે. હવે હું તમને એક એકદમ લાઈવ એક્ઝામ્પલ આપું કે હું અહીંયા કેનેડામાં છું. મેં એક આપણે અહીંયા મારા ઓફિસમાં એક કલીગ છે. હવે ઈ કોઈક બીજી ખબર નહીં કદાચ રશિયાથી કે ત્યાંથી માઇગ્રેટ થઈને આવેલી છે. તો હવે એ પોતાની હિસ્ટ્રી કહેતી હતી. એના ફાધર મધર સેપરેટેડ છે. હવે ઈ જેની સાથે અહીંયા રહે છે એ એના પોતે પાલક પિતા તરીકે છે, એના બાયોલોજીકલ ફાધર બીજા છે કોઈ. હવે એને પોતે છે ને ગૂગલમાં ને બધામાં સર્ચ કર્યું તો જોવાનું, જો તમે માનશો કે મેં લગભગ 7 થી 8 વર્ષ કન્ટિન્યુઅસ એમાં લાગેલી હતી, સર્ચ કરી જ રાખતી હતી. તો લગભગ 7 થી 8 વર્ષના અંતે એને પ્રયાસ કર્યા પછી એને પોતાના બાયોલોજીકલ ફાધરનું એમાંથી એને મળ્યું. બોલો, જસ્ટ આમાં ગૂગલમાં સર્ચ કરતા આ ફેસબુકમાં ગયા, વાં ગયા, અહીંયા ગયા, તે ગયા કરીને. તો આવી રીતે કદાચ જો હોઈ શકે, આ તો જસ્ટ મેં મારી સામે, મને પોતાને અચરજ થયું, મને પોતાને એટલું સરપ્રાઈઝ થયું કે ભાઈ આવી રીતે બી થઈ શકે શું. તો પછી હવે એને બાયોલોજીકલ ફાધર એના જે છે એના સાથે એનો કોન્ટેક્ટ થયો અને આજે બંને કોન્ટેક્ટ છે અને કદાચ નજીકના ભવિષ્યમાં પાછી એની પાસે જવાની બી છે, બોલો, એને મળવાની. અને ઓનલાઈન એ લોકો ડેફિનેટલી રેગ્યુલરલી અત્યારે એ લોકો વાતચીત ને બધું કરે બી છે. એટલે કે એકબીજાના ફેસ ઓળખી જાય છે. પછી ફેસ ઓળખ્યા પછી એ લોકોએ થોડી ઘણી કેરેક્ટરિસ્ટિક ને બધું બી જાણવાની કોશિશ કરી. ફાધરે બી એને પૂછ્યું કે ભાઈ તું મારી દીકરી છો, તો આમ હતી, નાનામાં આ હતી, આ આવી હતી. તો એ જેના અત્યારે પાલક પિતા છે એની પાસે કોઈક એવા ફોટો નહીં હતા. એ છોકરી એની પાસે જઈને માંગ્યા તો એ બધા ફોટો બી એને મળીને આવ્યા અને ફોટો બી એને પોતાના બાયોલોજીકલ ફાધરને દેખાડ્યા. તો એને કીધું કે હા, આ ફોટો મને યાદ છે, મને ખબર છે. તો આવી રીતે કદાચ કરી બી શકે, મળી બી શકે. આઈ એમ નોટ શ્યોર અબાઉટ ધેટ, પણ આ તો મેં એકદમ સાંભળેલો, મારી સામે એક્ઝામ્પલ છે, એ મેં તમારી બધાની સાથે શેર કર્યું. હરે કૃષ્ણ માતાજી. આઈ હોપ કદાચ ક્લિયર થયું હોય આપને. હા પ્રભુજી, એટલે હું એ જ કહું છું કે પિતૃઓનું જ્યારે પિંડદાન કરીએ ત્યારે ગોત્રની જરૂર હોય છે, કુળદેવતા કુળદેવીની જરૂર હોય છે. એટલે એ ઘણું બધું આપણા વડીલોને બી અગર જાણકારી નથી હોતી તો મહારાજે નોર્મલી એ રીતે કરીને કહે છે. તો એના માટે મારે આ ક્લિયર કરવું હતું કે કેવી રીતે જાણકારી થાય. કારણ હા, કે ડેફિનેટલી મળી જશે. 7 પેઢીના નામ તો યાદ નથી હોતા, એટલે આપણને જાણવું થોડું અઘરું પડે છે કે આને કેવી રીતે જાણી શકાય. કુળદેવતા ના, 2-3 કુળદેવી ચીજ પણ છે, જાણો તમે ગોતી શકો એમાંથી ક્યાંક ને ક્યાંકથી મળી જાય આપણને. અને એ ગોત્ર પ્રમાણે આપણા કુળદેવી કુળદેવતાની હોય કે કેવી રીતે હોય? હા, એવી જ રીતે હોય છે. ગોત્ર પ્રમાણે જ આપણા કુળદેવી ને કુળદેવતા. મહેશ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો આપ. પ્રભુ, મારો એક સવાલ છે કે આપણે બધા એક જ સોર્સમાંથી ઉત્પન્ન થયેલા મનુષ્યો છીએ, બરોબર? મનુમાંથી કેવી રીતે? તો પછી અત્યારના સમયમાં આપણે જુદી કેવી રીતે કરે? દાખલા તરીકે નિગ્રોસ છે, એને આપણે ઓળખી જઈએ કે આ નિગ્રોસ છે, બરોબર? અથવા તો મુસ્લિમ હોય તો આપણે એના અમુક પ્રકારના ફેસ ફીચર્સના હિસાબે ખબર પડે કે આ મુસ્લિમ છે. તો ઓરિજિનલી તો બધા એક જ હતા. તો આવો ચેન્જ કેમ? કેમ કે મેન્ડેલિફનો લો અથવા તો જે કંઈ ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ પ્રમાણે જોઈએ તો એમાં તો ચેન્જ કેવો આવે કે દાખલા તરીકે વાંદરામાંથી મનુષ્ય થયો તો વાંદરાને પૂંછડીની જરૂર હતી, પણ મનુષ્યની જરૂર નથી એટલે પૂંછડું અસ્તિત્વમાં ન રહ્યું. એમ ચેન્જીસ આવ્યા. 4 પગે ચાલતા તેમાંથી 2 પગે ચાલતા થયા. આ બધા ચેન્જીસ આવ્યા, બરોબર છે. પણ મનુષ્યની ઓળખ વિધિ માટે જેમ કે નિગ્રોસ છે, આપણે જુદા ઓળખી જ જઈએ કે આ નિગ્રોસ છે. એના બાળકો એવા જ થાય પછી. પણ ઓરિજિનલી સોર્સ તો સરખો જ હતો, ત્યારે તો બધા સરખા જ હશે ને દેખાવમાં ને બધી રીતે. તો હવે આમાં છે ને તમારો પ્રશ્ન બરાબર છે કે સૌથી પહેલા તો છે ને ઓલા સપ્ત ઋષિઓ હતા. સપ્ત ઋષિઓ પછી મનુ થયા.
અને મનુ એટલે કે તમને ખ્યાલ હોય તો આપણે જયારે બ્રહ્માજીનું આપણે આયુષ્ય જોયું હતું 14 મનુ એમનો દિવસ છે, એટલા જ પછી આપણે સંધ્યા. હવે કેટલીક દેટ મીન્સ કે કેટલો કાળ વયો ગયો, કેટલો સમય વયો ગયો, જસ્ટ તમે કેલ્ક્યુલેટ કરો. તો હવે આટલા સમય અંતર પ્રમાણે ડેફિનેટલી બધા મનુષ્યોની પ્રમાણે અલગ અલગ ટેવો હોય, અલગ અલગ આપણે રહેણી કહેણી હોય, અલગ અલગ ખાનપાનની સ્ટાઇલ હોય. આજે જેમ કે જો એમ હોય તો બધા જ વેજ અથવા બધા જ નોનવેજ કેમ નથી? ડેફિનેટલી બધાનું અલગ અલગ હોય. અને જે બધા જે પ્રમાણે છે આ ત્રિગુણી માયાના જ્યારે સંદર્ભમાં આવે છે એ પોતપોતાનો સ્વભાવ કેળવે છે અને પોતપોતાની શ્રદ્ધા કેળવે છે, જે આપણે 17મા અધ્યાયમાં બી સરસ રીતે જાણશું શ્રદ્ધાત્રય વિભાગ યોગમાં, કે કેવી કેવી રીતે બધા માણસો કર્મ કરે છે, કેવી રીતે એની ખાવાની સ્ટાઇલ હોય છે, કેવી વિચારવાની સ્ટાઇલ હોય છે, કેવી એને કાર્ય કરવાની સ્ટાઇલ હોય છે, કેવી એની ઉઠવા બેસવાની સ્ટાઇલ હોય છે, બધી ચીજ હોય છે. તો આ પ્રમાણે એક જ મા બાપના સંતાનો બી અલગ અલગ રીતે બધાનું ખાવા પીવાની પસંદગી ને બધું રુચિ અરુચિ ને બધું હોય છે. તો પછી જયારે આટલા કરોડો વર્ષોથી જે બધા આપણે સપ્તઋષિ ને મનુના પછી જે પ્રોજેનિટર તરીકે મનુ કહેવાય, એના પછી સંતાનો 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 જે ચાલ્યા આવે, તો એમાં તો કેટલું ચેન્જીસ થયું હોય અને કેટલા બધા ચેન્જીસ થયા હોય. તો એ ડેફિનેટલી એ પ્રમાણે પણ આપણે તો કનેક્ટ કરી જ શકીએ ને કે ભાઈ કોઈ નિગ્રો તો એ પ્રમાણે નિગ્રો છે, ઠીક છે. હવે આજે નિગ્રોનો છોકરો કે છોકરી ભલે માની લો નિગ્રો થયો કે કાળો થયો, પણ હવે એ માની લો કોઈ ગોરા સાથે મેરેજ કરે અને એવી રીતે કરીને એ લોકોનું કોમ્બિનેશન જે છે આવતા 2, 5, 7 જનરેશન સુધી ચાલ્યું આવે, તો કદાચ હોઈ શકે 8મું 9મું જનરેશન જેનું પેલાનો નિગ્રોનો હોય એને તમે જુઓ અને 9મા જનરેશનના છોકરાને જુઓ તો કદાચ એ ગોરો હોય. તો આ રીતે બી તો ચેન્જ થઈ શકે ને. એટલે એ આપણે લિંક નો બેસાડી શકીએ. એ તો શું છે, એક્સટર્નલ ચેન્જ છે, આપણું બોડીલી ચેન્જ છે, આપણી અંદર જે બધા જીન્સ છે એ પ્રમાણે ચેન્જ થાય છે. મેઇન આપણે આત્મા ઉપર ફોકસ કરવાનું છે કે બધામાં આત્મા તો એક જ છે ને. એ તો ચેન્જ નથી થતી કે ભાઈ આ નિગ્રોની આત્મા, આ ઇન્ડિયાની આત્મા, આ ફોરેન કન્ટ્રીની આત્મા કે આ મુસ્લિમની આત્મા, એવી રીતે નથી ને. આત્મા તો એક જ છે ને. એક્સટર્નલ ચીજ તો ગમે તે રીતે ચેન્જ થાય. અને ભગવાન શ્રી કૃષ્ણે પોતે પણ કીધું છે કે જે અમુક પ્રકારના દેહ ધારણ કરે છે, અમુક પ્રકારના એટલે શું, આ રીતે જ આપણે તમે જોશો ત્યારે શ્લોક આવશે ત્યારે આપણે ડિટેલમાં એને બી સમજશું. બરોબર પ્રભુજી. આ તો એક પ્રશ્ન એટલા માટે મગજમાં હતો કે બધાના શેપ ને આકાર ને કલર ચામડીનું બધું જુદું હોય છે. આત્મા એક હોય છે, બરોબર છે, પણ આ ચેન્જીસ કેવી રીતે આવ્યા? કેમ કે ઓરિજિનલી તો સોર્સ એટલો જ હતો, એક જ હતો એમ. એ તો એક્સટર્નલ ચેન્જીસ છે, એ તો થવાના જ છે એક્સટર્નલ ચેન્જીસ. ઇવન આપણી લાઈફમાં જ માની લો ને 20-25 વર્ષ એક જગ્યાએ જીવવા હોય અને પછી બાકીની લાઈફ આપણે બીજી જગ્યાએ સેટલ થઈને ત્યાં જીવીએ, તો આપણી લાઈફમાં બી કેટલો ચેન્જ થાય છે. ઇવન એક્સટર્નલ એપિરિયન્સ બી આપણને ઘણું બધું દેખાશે કે જો મેરા 25 વર્ષ પહેલા મારો આ ફોટો હતો જ્યાં હું આ કન્ટ્રીમાં રહેતો હતો, 25 વર્ષ હવે આ કન્ટ્રીમાં રહ્યો તો આવી રીતે આમ ફોટો થઈ ગયો. એ થઈ શકે. એ તો હરે કૃષ્ણ. બીજા કોઈને કોઈ પ્રશ્ન? પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મારા એકચ્યુઅલી છે ને 2-3 ક્લાસ મિસ થઈ ગયા હતા. મેં તમને પૂછ્યું હતું કે 16 માળા કેમ, અને આઈ થિંક વચ્ચે મારું છે ને મિસ થઈ ગયું છે. તો તમે જો કહી શકતા હો કે 16 માળા કેમ, કેમ 11 કે કેમ 21 નહીં? ઓકે, ચાલો. મારા ખ્યાલથી આપણે 6ઠ્ઠો અધ્યાય હતો એમાં એક કેલ્ક્યુલેશન લીધું હતું, તમે કદાચ મિસ કર્યો હશે. તેમ છતાં બી આપણે જો રેકોર્ડિંગ મળી ગયું તો એને બી આપણે ફોલો કરી શકો છો, અને જો તમે અત્યારે કહો તો અત્યારે બી તમને એક્સપ્લેન કરી દઉં. તો એમાં છે ને આપણે કેવી રીતે છે આપણે જોઈએ.